ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યની યોજના। રેશન કાર્ડ ધારકોને કુટુંબ દીઠ મળશે ₹20,000ની ડાયરેક્ટ બેંકની અંદર સહાય। તો આ સહાય કઈ રીતે મળશે, કઈ યોજના અંતર્ગત તમને આ લાભ મળવાપાત્ર રહેશે, એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું। વિડીયો અંત સુધી જોતા રહેજો। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના। તો આની અંદર કુટુંબ દીઠ લાભ મળે છે માત્ર ₹20,000 જે બેંક ખાતાની અંદર તમને મોકલવામાં આવે છે સરકાર દ્વારા। તો ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના 2024ની જાહેરાત કરી છે। તો નવી સંકટ મોચન યોજનાનો ઉદ્દેશ બીપીએલ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે, જેમાં રોજીરોટી કમાતા મૃત્યુ પામ્યા છે જે ગરીબ રેખા હેઠળના પરિવારોને કલ્યાણ માટે શરૂ કરવામાં આવેલી આ યોજના અરજી કરવા માટે સંકટ મોચન યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો। તો સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકાર આર્થિક રીતે અશક્ત જે વર્ગના સહાય કરવાના હેતુથી વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમને સામાજિક સુરક્ષા વિભાગ સંચાલિત કરે છે। તેમનો ઉદ્દેશ્ય પ્રાકૃતિક અથવા અકસ્માતના કારણે પરિવારના મુખ્ય વ્યક્તિ જે અકસ્માત અથવા મૃત્યુ પામે છે એ અંતર્ગત જે મુખ્ય વર્તન કરવા અસમર્થ છે એ અંગે મૃત્યુ થવા પછી અને અચાનક આપત્તિ અથવા મુશ્કેલી સ્થિતિ પરિવારોને આર્થિક રીતે મદદ કરવા માટે સંકટ મોચન યોજના અથવા રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ તમે લઈ શકો છો। તો સંકટ મોચન યોજના ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે। જે મુખ્ય જે વ્યક્તિઓ છે જે મોભીઓ છે પરિવારનો એમનું મૃત્યુ થાય તો એવા અવસ્થામાં પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે, જેમને પરિવારોને ₹20,000ની સહાય કુટુંબ દીઠ આપવામાં આવે છે। કુટુંબના જે સભ્ય છે એમના મૃત્યુ પ્રસંગે તમને આ સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તમે આ યોજનાનો લાભ લઈ શકો અને બીપીએલ પરિવાર રેશન કાર્ડ છે જે કાર્ડ દીઠ તમને આ લાભ મળશે। મિત્રો વધુમાં છે કે પાત્રતા કોણ રહેશે, તો પરિવાર જેમના ગરીબી રેખા નીચે જીવતા હોય એવા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે। તે પરિવારના મુખ્ય વ્યક્તિ હોવા જોઈએ, પુરુષ અથવા સ્ત્રી। તો પ્રાકૃતિક અથવા અકસ્માતને કારણે મૃત્યુ જે સંકટ મોચન યોજનાની યોગ્યતા ધરાવવામાં આવે છે। ઉંમર રહેશે 18થી 60 વર્ષની ઉંમર હોવી જોઈએ। તો અરજી સાથે જોડવાના જે પ્રમાણપત્રો, તો મૃત્યુ પામનાર વ્યક્તિ છે એમનું મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિ છે એમનો આધાર પુરાવો એટલે કે રેશન કાર્ડની અંદર જે લિંક હોય આધાર કાર્ડ એ તમે આપી શકો છો, ચૂંટણી કાર્ડ છે એ ડોક્યુમેન્ટ તમે આપી શકો છો। તો ગરીબી રેખાની જે જીવતા હોય એવા નામ હોવાનું પ્રમાણપત્ર જે યાદીની અંદર હોય, એટલે કે બીપીએલ કાર્ડ છે તો યાદીની અંદર તમારું નામ છે એનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ અને બેંક એકાઉન્ટની તમારે જે નકલ આપવાની છે, જે ખાતાની અંદર તમારે પૈસા લેવાના છે એ બેંકની વિગતો તમારે આપવાની છે। તો કુદરતી રીતે અકસ્માત મૃત્યુ પામનાર કુટુંબને 20,000ની સહાય એક વખત ચૂકવવામાં આવે છે। તો આ જે રેશન કાર્ડ દીઠ પરિવાર દીઠ માત્ર એક વખત તમે આ સહાય મેળવી શકો છો। તો સહાયની ચૂકવણી કઈ રીતે થતી હોય છે, તો ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે। તો સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ કક્ષાએ, ગ્રામ પંચાયત ઓનલાઈન તમે આની અંદર ફોર્મ ભરી શકો છો। તો મિત્રો જે તમે જાણો કે જિલ્લા અથવા તાલુકાની અંદર જનસેવા કેન્દ્ર છે, મામલતદાર કચેરી છે, ગ્રામ્યની અંદર જે ઓનલાઈન કામ કરતું વીસી કેન્દ્ર છે એની અંદર તમે જઈ તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો। તો મિત્રો અરજીની પાત્રતા, તો આની અંદર જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી અથવા અરજીપત્રક વિનામૂલ્યે તમે મેળવી શકો છો। તો ગ્રામ કક્ષાએ વીસીઈ કેન્દ્ર એટલે કે ગ્રામ પંચાયતની અંદર તમને આનું અરજી ફોર્મ મળી શકે છે અથવા તમે ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરી શકો છો। તો મંજૂર નામંજૂર કરવાની સત્તા છેલ્લી મામલતદારને સોંપવામાં આવેલી હોય છે, એટલે કે જે અરજી તમારી મંજૂર કરવી કે ના મંજૂર કરવી એ મામલતદાર આની અંદર નિર્ણય લઈ શકે છે। તો સંકટ મોચન યોજના અરજી કઈ રીતે કરવી, તો ગુજરાત સરકારની યોજના માટે અરજી પ્રક્રિયા નિર્ધારિત છે, જેનામાં સંકટ મોચન યોજના ઉમેદવારો આ યોજનામાં ઓનલાઈન અરજી કરવી જોઈએ।
અથવા ગુજરાત સરકાર દ્વારા સંકટ મોચન યોજના ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ કરી અને ડિજિટલ ગુજરાત પોર્ટલની વેબસાઇટ છે એની પર તમે અરજી કરી શકો છો. તો સંકટ મોચન યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે વ્યક્તિને વેપાર જે પંચાયતમાં ઉપસ્થિત જે વેબસાઇટ છે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જે લોગિન કરી અને ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. તો જેને ગુજરાતની અંદર જે ગ્રામ પંચાયત મોજૂદ ગ્રામ પંચાયત દ્વારા તમે આની અંદર તમે સહાય મેળવી શકો છો. જે પણ મિત્રોને સંકટ મોચન યોજના અંતર્ગત રેશન કાર્ડ અંતર્ગત જે BPL કાર્ડ ધારક છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે અને સરકાર દ્વારા જે સહાય 20,000ની છે એ ડાયરેક્ટ બેંકની અંદર મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.